नमस्कार दोस्तों, योगा एरु चैनल में आपनु हार्दिक स्वागत छे। दोस्तों आज हूँ तमने बात करवानो छु कि आजनी फास्ट लाइफ में आपने जरा समय नहीं तो ए समय ना बचाव साथे आपणे केवा आसनों करवा जोईए जेथी करीने आपणुं हृदय पण मजबूत रहे, फेफसा पण मजबूत रहे अने इम्यून सीस्टम पण पावरफुल बने। तो ए आसनों जोवा माटे वीडियो अंत सुधी जुओ। जो तमे पहली वार आ चेनल में आव्या छो तो चेनल ने सब्सक्राइब करीने बेल आइकॉन बटन दबावानुं भूलशो तो नहीं। दोस्तों सौ प्रथम छे अधोमुख स्वानासन। आवी रीते शोल्डर नी सिद्ध मां हाथ लईने धीमे धीमे श्वास लेता लेता ऊपर जाइए। माथू शोल्डर नी आगळ तरफ अने पग थोड़ा बेंड राखवाना छे। दोस्तों आ आसन समग्र शरीर ने स्ट्रेच करशे, ब्लड फ्लो नू सर्क्युलेशन मगज तरफ वधारशे, आपणू ऑक्सिजन लेवल पण वधारशे, हार्ट तरफ पण ऑक्सिजन लेवल वधारशे, साथे साथे आ आसन इम्युनिटी ने पण बूस्ट करे छे। कारण के आ आसन आपणा शरीर मां रहेला लिम्फ नोड्स ने पण वधारे छे। दोस्तों आ लिम्फ नोड्स आपणा શરીરમાં ઇમ્યુનિટીને બૂસ્ટ કરવાનું મુખ્ય કાર્ય કરે છે। તો આ આસન આપણે 1 થી 2 મિનિટ સુધી રોકાઈને 3 થી 4 વખત કરવાનું છે। દોસ્તો હવે આપણે ભુજંગાસન કરવાનું છે। આવી રીતે ઊંધા સૂઈને શ્વાસ ભરતા ભરતા આપણે આવી રીતે ઉપર આવવાનું છે। દ્રષ્ટિ સામેની તરફ ઊંચી રાખવાની છે। આ આસન આપણા હાર્ટ અને લંગ્સની ક્ષમતાને વધારે છે, આપણા શરીરમાં રહેલા થાઇમ્સ ગ્લેન્ડની શક્તિને વધારવામાં પણ આ આસન ખૂબ જ ઉપયોગી છે, જેના કારણે ઇમ્યુનિટી પણ સ્ટ્રોંગ બને છે। આ થાઇમ્સ ગ્લેન્ડ આપણા ફેફસાની વચ્ચે આવેલી હોય છે, આપ સ્ક્રીન પર જોઈ શકો છો। તેનું મુખ્ય કાર્ય છે ઇન્ફેક્શન સામે લડતું રહેવું। આ આસન પણ આપણે 3 થી 4 વખત 1-1 મિનિટ રોકી શકાય એવી રીતે કરવાનું છે। દોસ્તો હવે છે સેતુ બંધાસન। આ આસનમાં આવી રીતે ચત્તા સુઈ પગ વાળી હાથ બાજુ પર રાખીને શ્વાસ ભરતા ભરતા કમરના ભાગથી ઉપર તરફ જવાનું છે। આવી રીતે આપણે હાથને ઇન્ટરલોક પણ કરી શકીએ છીએ। દોસ્તો આ સેતુ બંધાસન બધા જ અંગોમાં ઓક્સિજન પહોંચાડવાનું કાર્ય કરે છે। આ આસન થાઇમ્સ ગ્લેન્ડને પણ વધારે છે, જેથી ઇમ્યુનિટી લેવલ ખૂબ સારું રહે છે। ધીમે ધીમે શ્વાસ અંદર બહાર કરતા રહો આ આસનની અંદર જ। હાઈ બ્લડ પ્રેશર, કિડની, લંગ્સ, કમર દર્દ માટે પણ આ આસન બેસ્ટ છે। દોસ્તો હવે આપણે શવાસન કરવાનું છે। શવાસનની અંદર આવી રીતે શાંતિથી શરીર એકદમ ઢીલું છોડીને મગજ એકદમ શાંત રાખીને ધીમે ધીમે ઊંડા શ્વાસ લો અને ધીમે ધીમે શ્વાસ છોડતા રહો। આ આસન આપણા બધા જ આસનો પછી કરવાનું છે। શવાસનથી આપણું સ્ટ્રેસ લેવલ ઓછું થાય છે। સ્ટ્રેસ લેવલ ઓછું થવાથી આપણી ઇમ્યુનિટી ખૂબ જ સ્ટ્રોંગ બને છે। તો દોસ્તો ગમે તેમ કરીને થોડો સમય કાઢીને આપણે આ આસનો કરીશું તો આપણું ઇમ્યુન લેવલ ખૂબ જ સારામાં સારું રહેશે, આપણું હૃદય મજબૂત રહેશે અને આપણા ફેફસા પણ પાવરફુલ બનશે। તો આ માહિતી તમારા મિત્રો સંબંધીઓ સુધી ખાસ પહોંચાડજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલશો તો નહીં જ। નમસ્કાર।